થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અકસ્માત પામેલા લોકોના પરિવારજનોને 1 લાખ રૂપિયાના વીમા કવચ હેઠળ બનાસકાંઠા સાંસદ અને માર્કેટયાર્ડના ચેરમેન પરબતભાઈ પટેલના હસ્તે ચેક આપવામાં આવ્યો હતો. થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા થરાદ તાલુકાના 5 થી 70 વર્ષની વય જૂથના તમામ પ્રજાજનો માટે રૂપિયા 1 લાખનો અકસ્માત વીમા કવચ થરાદ માર્કેટયાર્ડ દ્વારા લેવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે થરાદ માર્કેટયાર્ડ ખાતે બનાસકાંઠા સાંસદ અને માર્કેટયાર્ડના ચેરમેન પરબતભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, માર્કેટયાર્ડના સેક્રેટરી ભેમજીભાઈ પટેલ, કરણસિંહ ચૌહાણ તથા બોર્ડ ઓફ ડિરેક્ટરની હાજરીમાં અકસ્માતે મૃત્યુ પામેલા 7 મૃતકોના વાલી વારસોને 1 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યા હતા, જેમાં દૂધવા, મોટી પાપડી, ખોડા, વામે, કરબુણ, મિયાલ જેવા અંતરિયાળ ગામોના મૃત્યુ પામેલા લોકોના વારસદારોને ચેક આપવામાં આવ્યા હતા. આ દરમિયાન પરબતભાઈ પટેલે થરાદ વાસીઓને જણાવ્યું હતું કે થરાદ શહેર હાઈવે વાળો વિસ્તાર હોવાથી અકસ્માતનું પ્રમાણ વધારે જોવા મળે છે અને હાઈવે જેવા વિસ્તારોમાંથી પસાર થતી વખતે સાવચેતી રાખવી ખૂબ જ આવશ્યક છે. થરાદ માર્કેટયાર્ડ અકસ્માતમાં મૃત્યુ પામેલાઓના વારસદારો માટે ચિંતિત હોય છે, જેથી જે તે વારસદારોને આર્થિક સહાયના ભાગરૂપે 1 લાખ રૂપિયાનું વીમા કવચનું કંપનીએ પ્રીમિયમ માર્કેટ પોતાના ખર્ચે ભરતી હોય છે અને એ લાભ થરાદ તાલુકાના તમામ પ્રજાજનોને મળે છે. આ વિસ્તારમાં અકસ્માતનું પ્રમાણ હાઈવેને લીધે ખૂબ વધારે પ્રમાણમાં રહે છે. માર્કેટ કમિટી થરાદ થરાદ તાલુકામાં વસતા તમામ પ્રજાજનોનો વીમો લેતા એના ભાગરૂપે આજે પણ 7 પરિવારોને જે પરિવારની 1 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે એવા 7 પરિવારોને મિત્રો જે અકસ્માત થયા હતા એમને આપણે સહાયનો ચૂકવણો કર્યો છે. આમ તો રાજ્યની સરકાર પણ ખેડૂત અકસ્માત વીમો, શ્રમજીવી અકસ્માત વીમો, આ બધા વીમાઓની જુદા જુદા તંત્રના મારફત પણ આયોજન થતું જ હોય છે અને દેશના પ્રધાનમંત્રીશ્રીએ જેમ 12 રૂપિયામાં પણ 2 લાખ રૂપિયાનું વીમાનું કવચ આપ્યું છે ને 330માં પણ 2 લાખ વીમાનું કવચ, એટલે કાંઈ પણ પ્રજાજનોને તકલીફ ન પડે એની ચિંતા સરકાર કરે છે. સરકારની સાથે જેમ આપણી જિલ્લાની કે રાજ્યની જુદી જુદી એપીએમસીઓ પણ પ્રજાજનોનો વીમો લે છે, આપણે સમગ્ર તાલુકાના પ્રજાજનોનો વીમો લીધો છે. ક્યાંય બેંકોના મારફત જે રીતે મિત્રો સહાય મળે છે, એટલે જ્યારે સ્વજન ગુમાયું હોય ત્યારે એને કંઈક મદદરૂપ થવાય, ટેકો થાય એના આશયથી મિત્રો આ કામ કરવામાં આવી રહ્યો છે. ત્યારે જે પરિવારોને આપણે આજે સહાય ચૂકવી એમને કંઈક ટેકો થાય, એમના જે કમાનાર જતો રહ્યો હોય અને એના પછી જ્યારે આ વસ્તુ થતી હોય છે ત્યારે એને મદદરૂપ થવા માટે એમના પરિવારને મિત્રો આ તબક્કે શ્રદ્ધાંજલિ પણ આપું છું અને એ પરિવાર સુખી થાય એવી શુભેચ્છાઓ આભાર.